સ્વાગત છે મિત્રો અમારી યુટ્યુબ ચેનલ। તો આજે આપણે વાત કરવાની છે વરસાદની આવનારા સમયમાં વરસાદ કેવો પડશે તેની આજે આપણે વાત કરવાની છે। તે પહેલાં અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં પહેલાં બેલ આઇકન દબાવો જેથી કરીને ગુજરાતની તમામ ખબરો સૌથી પહેલાં તમને મળતી રહે। તો ગઈકાલે શ્રાવણના છેલ્લા સોમવારે એટલે કે 6 તારીખે ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો હતો અને સાબરકાંઠાના વિજયનગર પંથકમાં પણ ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો। ત્યારબાદ અંબાજી પંથકમાં પણ ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો અને આજથી ગુજરાતમાં વરસાદનું જોર વધવા જઈ રહ્યું છે। એટલે કે 7 તારીખે ગુજરાતમાં વરસાદનું જોર વધવા જઈ રહ્યું છે। આગામી 2 દિવસ સારા વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે। ગુજરાતમાં ચોમાસાની ચાલુ સિઝનમાં ભારે રાહ જોડ્યા બાદ હવે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે। ત્યારે આજ મંગળવારથી રાજ્યભરમાં વરસાદનું જોર વધવા જઈ રહ્યું છે, જેમાં બંગાળની ખાડીમાં સર્જાયેલો લો પ્રેશર મજબૂત બનીને ડિપ્રેશન કે વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાશે, જેના પગલે મેટ્રો સિટી અમદાવાદ સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારમાં 8મી સપ્ટેમ્બરથી મળીને 14મી સપ્ટેમ્બર દરમિયાન મધ્યમથી ભારે તો કેટલાક સ્થળોએ અતિભારે વરસાદ પણ પડી શકે। ત્યારે હવામાન નિષ્ણાતો પણ એવું હવે માની રહ્યા છે કે ભાદરવામાં વરસાદ ભરપૂર રહેશે અને ગુજરાતમાં નદી અને ડેમોના નવા નીર આવશે અને રાજ્યમાં વરસાદની પડી રહેલી ઘટ હવે પૂરાશે। અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 8 અને 9 સપ્ટેમ્બરે સમગ્ર રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડશે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરી છે તથા ઉત્તર ગુજરાત તેમજ મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરી છે। એટલે કે આવનારા 48 કલાકો રાજ્યના માથે કાચું સોનું વરસશે અને ગુજરાતની ધરતી હરિયાળી થશે તેવું પણ હવામાન વિભાગો અત્યારે જણાવી રહ્યા છે। ત્યારે આજ 7 સપ્ટેમ્બરના રોજ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં વરસાદની સંભાવના રહેલી છે, જેમાં વલસાડ, દમણ તથા દાદરા-નગર હવેલીમાં ભારે વરસાદ પડી શકે છે। સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, કચ્છ, દીવ તથા ગુજરાતના દાહોદ, પંચમહાલ, મહીસાગર અને અમદાવાદમાં સામાન્ય વરસાદની સંભાવના રહેલી છે તથા ગુજરાતના બીજા વિસ્તારમાં સામાન્યથી મધ્યમથી હળવો વરસાદ પડી શકે છે। તો બસ આજના વિડીયો માટે આટલું જ। ફરી મળીશું નવા વિડીયોમાં અને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો। ગુજરાતની તમામ ખબરો સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલ પર જોડાયેલા રહો।